જય શ્રી કૃષ્ણ. મોટાભાગના લોકો માટે હોળી એટલે ધૂળેટીનો એક દિવસ. બહુ તો આગલી સાંજે હોલિકા દહન. બરાબર. પણ આપણી પાસે જે સ્ત્રોત છે એ તો એકદમ અલગ જ વાત કરે છે. એ મુજબ પુષ્ટિમાર્ગીય પરંપરામાં હોળી કોઈ 1-2 દિવસનો પ્રસંગ જ નથી. ના, બિલકુલ નહીં. પણ વસંત પંચમીથી શરૂ થતી પૂરા 40 દિવસ સુધી ચાલતી એક અદ્ભુત ભક્તિમય યાત્રા છે. આજે આપણે આ 40 દિવસની ઉજવણીના ઊંડાણમાં ઉતરવાના છીએ. તમારી વાત એકદમ સાચી છે. અને આ મતલબ કે ખાલી તહેવારને લંબાવવાની વાત નથી. દરેક દિવસ, દરેક વિધિ પાછળ એક ખાસ આધ્યાત્મિક ભાવ અને કારણ છુપાયેલું છે. આપણી આજની ચર્ચાનો હેતુ એ જ સમજવાનો છે કે આ 40 દિવસ આટલા વિશેષ કેમ છે. અને આ દરમિયાન સેવામાં શું બદલાય છે? હા, સેવા અને શૃંગારમાં કેવા સૂક્ષ્મ છતાં મહત્વપૂર્ણ ફેરફાર આવે છે. અને સૌથી અગત્યનું, આ પરંપરા ભક્ત અને ભગવાનના સંબંધને કેવી રીતે એક નવા જ સ્તરે લઈ જાય છે. ચાલો તો પછી આ યાત્રાના પહેલા પગથિયેથી જ શરૂઆત કરીએ. મને સૌથી પહેલા તો આ 40 દિવસનો આંકડો જ બહુ રસપ્રદ લાગે છે. અચ્છા, આપણે નવરાત્રિમાં 9 દિવસ કે 7 દિવસનું મહત્વ સાંભળ્યું હોય, તો અહીંયા 40 દિવસ જ કેમ? આ પાછળનું શું ગણિત છે? ખૂબ સારો પ્રશ્ન છે. કારણ કે આ આંકડો જ આખી ઉજવણીનો પાયો છે, ખબર છે? સ્ત્રોત મુજબ પુષ્ટિ માર્ગમાં ઉત્સવનો મૂળ અર્થ છે ઉત પ્લસ સવ, એટલે પ્રભુની નજીક જઈને એમને સુખ આપવું. પ્રભુને સુખ આપવું. હા, અને આ જે 40 દિવસ છે, જે વસંત પંચમીથી શરૂ થાય અને ફાગણ સુદ પૂર્ણિમા એટલે કે હોળી સુધી ચાલે. બરાબર. એ બ્રજમાં શ્રી કૃષ્ણની કેલીલાનું સ્મરણ છે. એક મિનિટ, તમે કેલીલા શબ્દ વાપર્યો. અમારા શ્રોતાઓ માટે એનો અર્થ થોડો સ્પષ્ટ કરશો? ચોક્કસ. કેલી એટલે એમ કે ક્રીડા અથવા રમત, અને લીલા એટલે દિવ્ય કર્તૃત્વ. એટલે દિવ્ય રમત. બિલકુલ. કેલીલા એટલે પ્રભુની પ્રેમ અને આનંદથી ભરેલી દિવ્ય ક્રીડા. પરંપરાગત કથાઓ એમ કહે છે કે વસંત ઋતુ આવતા જ શ્રીકૃષ્ણે ગોપીઓ અને ગ્વાલબાળ સાથે ઘણા દિવસો સુધી બ્રજની ગલીઓમાં રંગોથી રાસ રમ્યો હતો. અચ્છા. તો આ 40 દિવસ એ જ પ્રેમ અને આનંદની લીલાનું પ્રતિબિંબ છે, જેને હવેલીઓમાં દર વર્ષે જીવંત કરવામાં આવે છે. આ કોઈ એક દિવસની ઘટના નહોતી, પણ એક લાંબી, આનંદમય ઉજવણી હતી. સમજાયું. એટલે આ 40 દિવસ એ બ્રજની એ લાંબી ઉજવણીની યાદ છે. સ્ત્રોતમાં એક બીજી રસપ્રદ વાત છે કે આ સમય દરમિયાન પ્રભુના સ્વરૂપનો ભાવ બદલાઈ જાય છે. હા. તેઓ સામાન્ય દિવસોની જેમ રાજાધિરાજ નથી રહેતા. આ ફેરફાર પાછળનો હેતુ શું છે? ખરેખર આ આખી ઉજવણીનો સૌથી મહત્વનો અને સુંદર ભાવ છે. આ 40 દિવસોમાં પ્રભુ બાલભાવ અને સખ્યભાવમાં બિરાજે છે. બાલભાવ અને સખ્યભાવ. હા, એટલે કે તેઓ એક નિર્દોષ બાળક અને એક પ્રિય મિત્રના રૂપમાં હોય છે. આ ભાવ પરિવર્તન બહુ જ જરૂરી છે. જુઓ, જ્યારે પ્રભુ રાજાધિરાજના રૂપમાં હોય, ત્યારે ભક્તના મનમાં આદર, સન્માન અને કદાચ થોડું અંતર પણ હોય. બરાબર. ત્યાં એક પ્રકારની મર્યાદા હોય છે. બિલકુલ. આપણે રાજા સાથે મિત્રની જેમ વર્તી નથી શકતા. સાચી વાત છે. પણ જ્યારે એ જ પ્રભુ એક બાળક કે મિત્ર બને, ત્યારે એ અંતર, એ મર્યાદાઓ ઓગળી જાય છે. ભક્ત એમની સાથે હસી શકે છે, મજાક કરી શકે છે, રમી શકે છે. એટલે સંબંધ વધારે ગાઢ બને છે. હા, આ સમયગાળો ભક્ત અને ભગવાન વચ્ચેના ઔપચારિક સંબંધને એક ગાઢ, અંતરંગ અને સ્નેહભર્યા સંબંધમાં પેરવવાનો અવસર છે. ભય કે સંકોચને બદલે પ્રેમ અને નિકટતા કેળવાય છે. એટલે આ આંતરિક ભાવમાં પરિવર્તન એ મુખ્ય છે. તો શું આ આંતરિક બદલાવ બહાર પણ કોઈ રીતે દેખાય છે? મને લાગે છે કે સેવામાં થતા ફેરફારો જેમ કે વસ્ત્રો અને શૃંગાર આ જ ભાવને વ્યક્ત કરતા હશે. તમે બિલકુલ સાચા માર્ગ પર છો. સ્ત્રોતમાં ખાસ કરીને સફેદ વસ્ત્રો પર ભાર મૂકવામાં આવ્યો છે. હા, આંતરિક ભાવ હંમેશા બાહ્ય સેવામાં દેખાય જ. વસંત પંચમીના દિવસથી જ પ્રભુને સફેદ ઝરીવાળા કે સાફ સફેદ વસ્ત્રો, એને પિછોડા કહેવાય છે, તે ધારણ કરાવવામાં આવે છે. અચ્છા. આ પાછળ ઊંડો સાંકેતિક અર્થ છે. સફેદ રંગ અહીં 3 બાબતોનું પ્રતીક છે. એક, પવિત્રતા; બીજું, શાંતિ; અને ત્રીજું અને સૌથી મહત્વનું, રંગોને સ્વીકારવાની તૈયારી. રંગોને સ્વીકારવાની તૈયારી. આ વિચાર ખૂબ સુંદર છે. જાણે એક કોરું કેનવાસ. બરાબર એ જ.
જેમ સફેદ કેનવાસ પર કોઈ પણ રંગ સુંદર રીતે ઉભરી આવે છે તેમ પ્રભુના સફેદ વસ્ત્રો પર જ્યારે ગુલાલ, અબીલ અને કેસરીયો રંગ છાંટવામાં આવે છે ત્યારે તે ભક્તિનો શુદ્ધ રંગ બનીને અદ્ભુત રીતે શોભી ઉઠે છે. વાહ! તે એ વાતનું પણ પ્રતીક છે કે પ્રભુ પોતાના ભક્તો દ્વારા અર્પણ કરાતા પ્રેમના રંગને સ્વીકારવા માટે તૈયાર છે. આ તો જાણે એક આધ્યાત્મિક કેનવાસ જેવું થયું. એનો અર્થ એમ પણ કરી શકાય કે ભક્તે પણ પોતાનું મન શુદ્ધ અને સફેદ રાખીને પ્રભુ પાસે જવું જોઈએ. જેથી ભક્તિનો રંગ બરાબર ચડી શકે. સાચી વાત છે. પણ મેં સ્ત્રોતમાં વાંચ્યું છે કે ખાલી વસ્ત્રો જ નહીં, શૃંગારમાં પણ આ જ પ્રકારનો સૂક્ષ્મ ફેરફાર આવે છે. ભારે હીરા પન્નાને બદલે મોતીનો ઉપયોગ. શું એ પણ આ જ ભાવ સાથે જોડાયેલું છે? હા, અને એની પાછળ એક અત્યંત પ્રેમાળ અને વ્યવહારુ કારણ પણ છે. અચ્છા, એ શું છે? વસંત પંચમી પછી ઋતુ બદલાય છે ખરું ને? ધીમે ધીમે શિયાળાની ઠંડી ઓછી થાય અને વાતાવરણમાં ગરમી વધવા લાગે છે. હા, ગરમી શરૂ થાય. શાસ્ત્રો મુજબ હીરા, માણેક જેવા રત્નોની તાસીર ગરમ માનવામાં આવે છે. તેથી પ્રભુને શીતળતા અને આરામ આપવાના ભાવથી એ ભારે અને ગરમ શૃંગારને બદલે મોતીના હળવા શૃંગાર કરવામાં આવે છે. એટલે આ માત્ર શણગાર નથી. ના, મોતીનો તેજ શાંત અને ઠંડક આપનારો માનવામાં આવે છે. પણ પ્રભુની સુવિધાનું ધ્યાન રાખવાની એક પદ્ધતિ છે. આ પરંપરા ભક્તિને કેટલી વ્યવહારિક અને સંવેદનશીલ બનાવે છે. ચોક્કસ. આ જ તો સેવાનો સાચો ભાવ છે. તે માત્ર શણગાર નથી, પણ પ્રભુ પ્રત્યેની કાળજી, ચિંતા અને પ્રેમની સૂક્ષ્મ અભિવ્યક્તિ છે. આ જ શ્રેણીમાં રાજભોગ દર્શન દરમિયાન ગુલાલ સેવાનો પણ ઉલ્લેખ છે, જે ખૂબ જ વિશિષ્ટ છે. હા, મેં તેના વિશે વાંચ્યું. એમાં પ્રભુના ગાલ પર ગુલાલ લગાવવામાં આવે છે. એ વિધિ શું છે અને એનું શું મહત્વ છે? રાજભોગ દર્શનમાં સેવક દ્વારા બહુ જ હળવા હાથે પ્રભુના ગાલ પર ગુલાલ લગાવવામાં આવે છે. પછી એ જ ગુલાલને પ્રસાદ રૂપે ત્યાં હાજર વૈષ્ણવ પર છાંટવામાં આવે છે. અચ્છા, અને પછી ભક્ત? હા, અને પછી એમના સ્પર્શથી પવિત્ર થયેલો એ જ રંગ પ્રસાદ બનીને ભક્ત સુધી પહોંચે છે. આ એક પ્રકારનો અનુગ્રહ છે. ભક્ત પોતાના રંગથી નહીં, પણ પ્રભુના રંગમાં રંગાઈને ધન્યતા અનુભવે છે. આજના જમાનામાં જ્યાં બધું જ કૃત્રિમ, કેમિકલવાળા રંગોથી ભરેલું છે, ત્યારે આ પરંપરામાં કુદરતી તત્વો પર ખૂબ ભાર મૂકવામાં આવ્યો છે. ખાસ કરીને કેસુડાના ફૂલ. બરાબર. આ પ્રાકૃતિકતા પાછળનો આગ્રહ કેમ? પુષ્ટિ માર્ગમાં હંમેશા શુદ્ધતા અને કુદરતીતા પર ભાર મુકાયો છે. કેસુડાના ફૂલ, જેને જંગલની જ્વાળા પણ કહેવાય છે, ફ્લેમ ઓફ ધ ફોરેસ્ટ. હા, એ વસંત ઋતુનું સાચું પ્રતીક છે. તેના કેસરી ભગવા રંગથી આખી પ્રકૃતિ શોભી ઉઠે છે. આ ફૂલોને રાત્રે પાણીમાં પલાળીને સવારે ઉકાળીને એકદમ શુદ્ધ, સુગંધિત અને સુંદર કેસરીયો કુદરતી રંગ બનાવાય છે. એટલે કોઈ કેમિકલ નહીં? બિલકુલ નહીં. આ રંગ ત્વચા માટે હાનિકારક નથી અને એની ભીની સુગંધ વાતાવરણને દિવ્ય બનાવે છે. આ આગ્રહ એ દર્શાવે છે કે પ્રભુ માટેની સેવા અને ઉજવણી શુદ્ધ અને પ્રકૃતિ સાથે જોડાયેલી હોવી જોઈએ. અને આ જ કુદરતી રંગનો ઉપયોગ પિચકારીમાં પણ થાય છે. પિચકારીની વાત આવે એટલે મને તો બાળપણની હોળી યાદ આવે. બસ મસ્તી અને ધમાલ. હા, સાચી વાત છે. પુષ્ટિમાર્ગમાં પણ આનો ભાવ એ જ રમતગમતનો જ છે કે પછી એની પાછળ કોઈ ઊંડો અર્થ છુપાયેલો છે? તમારો સવાલ બહુ સ્વાભાવિક છે. સામાન્ય રીતે જોઈએ તો આ એક રમત જ લાગે છે. શૃંગાર ભોગ પછી સોના કે રૂપાની પિચકારીથી પ્રભુ પર કેસુડાના રંગનું જળ છાંટવામાં આવે છે. પણ પુષ્ટિમાર્ગીય ભાવમાં તે પ્રભુ સાથેની એક રમતિયાળ કેલી છે. સ્ત્રોત તેને માત્ર રમત નહીં, પણ ભક્ત અને પ્રભુ વચ્ચેનો અંતરંગ પ્રેમ સંવાદ કહે છે. પ્રેમ સંવાદ? હા, જેમ મિત્રો એકબીજા સાથે શબ્દો વગર પણ મજાક મસ્તીથી વાત કરે છે, તેમ ભક્ત અહીં પ્રભુ સાથે રમીને પોતાની નિકટતા અને નિર્ભય પ્રેમ વ્યક્ત કરે છે. આ એક એવો સંવાદ છે જેમાં શબ્દો નથી, માત્ર રંગ છે, સ્નેહ છે અને ભક્તિનો ઉમંગ છે. આ 40 દિવસની યાત્રામાં જેમ જેમ આપણે આગળ વધીએ છીએ, તેમ તેમ ઉત્સાહ વધતો જાય છે. હોળીના બરાબર 8 દિવસ પહેલાનો સમય, હોલાષ્ટક. હા, હોલાષ્ટક. કહેવાય છે કે ત્યારે ઉત્સવ એની ચરમસીમાએ પહોંચે છે. આ દિવસોમાં શું ખાસ હોય છે? હા, હોલાષ્ટકના 8 દિવસોમાં આનંદ અને ઉલ્લાસનું સ્તર અનેક ગણું વધી જાય છે.
આ દિવસોમાં હવેલીઓમાં સંગીત કેન્દ્રમાં આવી જાય છે. મુખ્યત્વે ધમારના પદો ગવાય છે. ધમાર ધમાર એ શાસ્ત્રીય સંગીતની એક વિશિષ્ટ તાર અને ગાયન શૈલી છે. આ પદોની રચના ખાસ હોળીના વર્ણન માટે જ થઈ હોય છે. તેના શબ્દો ચંચળ અને સંગીત ઊર્જાથી ભરપૂર હોય છે. અચ્છા. તેમાં બ્રજની ગલીઓમાં ચાલતી હોળીની મસ્તી, ગોપીઓની ઠઠ્ઠામશ્કરી, કાન્હાની શરારતોનું એટલું જીવંત વર્ણન હોય છે કે સાંભળનારને એમ જ લાગે કે વ્રજની ગલીઓમાં પહોંચી ગયા છે. વાતાવરણ સંપૂર્ણપણે સંગીતમય બની જતું હશે. આ સમયગાળામાં કુંજ મનોરથનો પણ ઉલ્લેખ છે. આ સાંભળવામાં ખૂબ સુંદર લાગે છે. એ દ્રશ્ય કેવું હોય છે? કુંજ મનોરથ એક અદ્ભુત દ્રશ્ય સર્જે છે. ફાગણ સુદ 11થી મંદિરો અને હવેલીઓમાં એક વિશેષ રચના કરવામાં આવે છે. કેવી રચના? આંબા, કેળ જેવા વૃક્ષોના પાંદડા, વેલાઓ અને તાજા ફૂલોથી કુંજ એટલે કે એક નાનકડી કુંજગલી જેવું વાતાવરણ બનાવાય છે. પ્રભુ આ સુંદર અને સુગંધિત કુંજમાં બિરાજે છે. વાહ! આ દ્રશ્ય એ ભાવ દર્શાવે છે કે પ્રભુ હવે રાજમહેલમાં નથી, પણ વ્રજની કુંજગલીઓમાં ગોપીઓ સાથે રંગરાસ રમવા પધાર્યા છે. વૈષ્ણવો માટે આ દર્શન કરવું એ અત્યંત આનંદદાયક અનુભવ હોય છે. અને 40 દિવસની આ ભક્તિમય અને આનંદમય યાત્રા પછી અંતે આવે છે મુખ્ય દિવસ, ફાગણ સુદ પૂર્ણિમા. હા, આ દિવસે સાંજે હોળિકા દહન થાય છે, જે આપણે સૌ જાણીએ છીએ એમ અધર્મ પર ધર્મના વિજયનું અને ભક્ત પ્રહલાદની અતૂટ ભક્તિના વિજયનું પ્રતીક છે. બરાબર. પણ પુષ્ટિમાર્ગીય પરંપરામાં ખરી રંગોની ઉજવણી, જે આ 40 દિવસની સાધનાનું ફળ છે, એ બીજા દિવસે થાય છે. આપણે એને ધૂળેટી કહીએ છીએ, પણ ત્યાં એને દોલોત્સવ તરીકે ઓળખવામાં આવે છે. દોલોત્સવ, આ નામમાં જ કંઈ ખાસ લાગે છે. તે સામાન્ય ધૂળેટીથી કઈ રીતે અલગ છે? દોલ એટલે હિંડોળો કે પારણું. દોલોત્સવના દિવસે પ્રભુને ફૂલો અને વસ્ત્રોથી શણગારેલા સુંદર હિંડોળા પર ઝૂલાવવામાં આવે છે. અચ્છા. આ ઝૂલવું એ પરમ આનંદ અને ઉલ્લાસનું પ્રતીક છે. વૈષ્ણવો ખૂબ જ પ્રેમ અને આનંદથી અબીલ, ગુલાલ અને ચોખાથી પ્રભુ સાથે હોળી રમે છે. એ સમયનું વાતાવરણ, આખું વાતાવરણ ભક્તિ અને ઉલ્લાસથી છલકાઈ જાય છે. એટલે 40 દિવસની યાત્રાનું આ પરિણામ છે? બિલકુલ. સ્ત્રોત મુજબ આ દિવસ એ પૂરા 40 દિવસની ભક્તિ, સેવા અને સ્મરણનું પૂર્ણ ફળ છે. જે યાત્રા વસંત પંચમીએ શરૂ થઈ હતી, તે અહીં શુદ્ધ આનંદમાં પરિણમે છે. તો આ સમગ્ર ચર્ચાને જો આપણે ટૂંકમાં સમજીએ, તો આ 40 દિવસની ઉજવણી ખાલી એક તહેવારને લાંબો કરવાની વાત નથી. ના, જરાય નહીં. એવું લાગે છે કે તે પ્રભુ સાથેના સંબંધને એક ઔપચારિક, મર્યાદાપૂર્ણ પૂજામાંથી એક ગાઢ, અંતરંગ અને રમતિયાળ મિત્રતામાં બદલવાની એક આખી યાત્રા છે. તમે બિલકુલ સાચું સમજ્યા. આ જ એનો સાર છે. એનો અંતિમ સંદેશ એ છે કે જીવનમાં રંગ હોવો જોઈએ, ઉમંગ હોવો જોઈએ, પણ એ રંગ ભક્તિ અને પ્રેમનો હોવો જોઈએ. જ્યારે જીવન પ્રભુના પ્રેમથી રંગાયેલું હોય, ત્યારે જ તે સાચું સુખ આપે છે. આ 40 દિવસ એ જ શીખવે છે કે કેવી રીતે રોજબરોજની નાની નાની સેવા દ્વારા ઈશ્વર સાથેનો સંબંધ જીવંત અને ગાઢ બનાવી શકાય. આ ચર્ચા એક બહુ જ મહત્વપૂર્ણ વિચાર તરફ દોરી જાય છે. અહીં આપણે જોયું કે કેવી રીતે રંગ, સંગીત, શૃંગાર, સુગંધ આવી બધી બાહ્ય અને ભૌતિક વિધિઓનો ઉપયોગ એક આંતરિક આધ્યાત્મિક ભાવને વ્યક્ત કરવા અને ગાઢ બનાવવા માટે થાય છે. સાચી વાત છે. આ એક ઊંડી મનોવૈજ્ઞાનિક પ્રક્રિયા છે. અને આ જ આપણને એક મોટા પ્રશ્ન તરફ દોરી જાય છે, જે આજના સંદર્ભમાં વિચારવા જેવો છે. કયો પ્રશ્ન? આજના ડિજિટલ યુગમાં જ્યાં સંબંધો બહુ ઝડપી અને ક્યારેક ઉપરછલ્લા બની જાય છે, ત્યાં લાંબા સમય સુધી કોઈ પણ સંબંધને, ભલે તે ઈશ્વર સાથેનો હોય કે કોઈ વ્યક્તિગત સંબંધ હોય, એને ઊંડો અને અર્થપૂર્ણ બનાવવા? હા, ઊંડો અને અર્થપૂર્ણ બનાવવા માટે આવી કંઈ સંવેદનાત્મક અને પ્રતિબદ્ધ વિધિઓ કે પ્રથાઓ અપનાવી શકાય? વિચારવા જેવી વાત છે. આ 40 દિવસની યાત્રાનો સિદ્ધાંત એટલે કે ધીરજ, નિરંતરતા અને પ્રેમપૂર્વકની કાળજીનો સિદ્ધાંત જીવનના બીજા પાસાઓમાં, આપણા પોતાના સંબંધોમાં કેવી રીતે લાગુ કરી શકાય? જય શ્રી કૃષ્ણ.